જય હિન્દ, મારું નામ મેહુલ સલાડિયા છે. આજે આપણે જોવાના છે પ્રીએમ્બલ, જે ભારતનું પહેલું પન્નું કહેવાય છે. લોકતંત્ર આપણું જે છે એમાં જે બંધારણ છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, એનું પહેલું પન્નું એટલે આમુખ. તો એમાં કહેવામાં આવ્યું છે કે વી ધ પીપલ ઓફ ઇન્ડિયા હેવિંગ સોલેમલી રિઝોલ્વ ટુ કોન્સ્ટિટ્યુટ ઇન્ડિયા ઇન્ટુ અ સોવરિન સોશિયલિસ્ટ સેક્યુલર ડેમોક્રેટિક રિપબ્લિક એન્ડ ટુ સિક્યોર ટુ ઓલ ઇટ્સ સિટીઝન્સ. તો એનો ગુજરાતી મતલબ એવો થાય છે કે અમે ભારતના લોકો ભારતને સોવરિન એટલે કોઈના અંડર નીચે રહી રહીએ, અમે પોતાનું બધું જાતે ડિસાઇડ કરીશું. સોશિયલિસ્ટ, સામાજિક, સેક્યુલર, ધર્મનિરપેક્ષ, ડેમોક્રેટિક, રિપબ્લિક, અને એના બધા જ ભારતના જે સિટીઝન્સ છે એમને નીચેના જે જસ્ટિસ, લિબર્ટી, ઇક્વાલિટી, ફ્રેટર્નિટી, આ બધા અધિકાર મળી રહે એના માટે આ જે ભારતનું બંધારણ છે અમે પોતાને આપીએ છીએ, સોંપીએ છીએ. આ અમારો સંકલ્પ છે કે અમે લોકોને જસ્ટિસ આપશું, સોશિયલી, ઇકોનોમિકલી અને પોલિટિકલી. પછી એમની જે સ્વતંત્રતા છે, લિબર્ટી, એ લિબર્ટી જે હોય છે વિચારની, એક્સપ્રેશનની, એમના બિલીફ, એમને માનવાની, એમના ફેઇથની, એમને પૂજન કરવી હોય, વર્શિપ, એના માટેની. ઇક્વાલિટી, સમાનતા, સ્ટેટસ અને તકમાં બધાને સમાન તક મળી રહે એના માટે. અને આ જ વસ્તુ બધા લોકોની વચ્ચે પ્રમોટ કરવી, એનું જ ફેલાવો કરવો. ફ્રેટર્નિટી, ભાઈબંધી, ભાઈચારો. એશ્યોરિંગ ધ ડિગ્નિટી, બધાનું મહત્ત્વ જળવાઈ રહે, ઇન્ડિવિજ્યુઅલનું રહે, અને સાથે સાથે ભારતની જે એકતા અને ઇન્ટિગ્રિટી છે એનું પણ સન્માન જળવાઈ રહે, એ ટાઈપનો ભાઈચારો. ઓકે, તો ઇન અવર કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી, બંધારણીય સભા જે હતી એની અંદર ઇન અવર કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલી 26 નવેમ્બર 1949ના રોજ અમે આ કોન્સ્ટિટ્યુશન જે છે જેની અંદર આ બધી જ ઇક્વાલિટી, ફ્રેટર્નિટી, લિબર્ટી અને જસ્ટિસ પ્લસ જે આપણું જે બંધારણ હશે સોવરેલિન, સોશિયલિસ્ટ, સેક્યુલર, ડેમોક્રેટિક અને રિપબ્લિક હશે, એ બંધારણ અમે એડોપ્ટ કરીએ છીએ, એનેક્ટ કરીએ છીએ અને પોતાની જાતને, અમારી ભારતની જનતા અમને પોતાને કોન્સ્ટિટ્યુટ એસેમ્બલીમાં આ બંધારણ સ્વીકાર કરીએ છીએ. તો આ છે ભારતનું પહેલું પેજ બંધારણનું આમુખ કહેવામાં આવે છે. તો આને યાદ રાખવા માટે તમે બેઝિકલી આ જે 5 અક્ષર છે, પહેલાં એક તો વી ધ પીપલ ઓફ ઇન્ડિયા એટલું યાદ રહી જાય. ઓકે, એના પછી આ 5 SSS ટ્રિપલ S કરીને DR, SSS અને DR આટલું યાદ રાખવાનું છે. અને નીચે જસ્ટિસ, લિબર્ટી, ઇક્વાલિટી અને ફ્રેટર્નિટી યાદ રાખવાનું છે. પછી જસ્ટિસમાં જસ્ટિસ કેવો તો સોશિયલી છે, ઇકોનોમિકલી છે, પોલિટિકલ છે. પછી લિબર્ટી કેવી તો વિચારોની એક્સપ્રેશન, બિલીફ, ફેઇથ અને વર્શિપ. પછી ઇક્વાલિટી, સ્ટેટસ અને તકની, અને આ જ વસ્તુ બધામાં પ્રમોટ કરવાની એની વાત છે. અને ભાઈચારો, ફ્રેટર્નિટી, એશ્યોરિંગ બધાની ડિગ્નિટી, ઇન્ડિવિજ્યુઅલની ડિગ્નિટી પ્લસ ભારતની યુનિટી અને ઇન્ટિગ્રિટી આ જળવાઈ રહે એના માટેની આ ફ્રેટર્નિટી, એ ટાઈપની. પછી તો આ બેઝિક તમે એના જે વર્ડ્સ છે એટલા મેઇન વર્ડ્સને યાદ રાખી લેશો એટલે તમને બંધારણનું જે પહેલું પન્નું છે આમુખ એ ક્યારેય ભૂલાશે નહીં. ઓકે, JLEF. અને ડેટ યાદ રાખવાની છે કે કઈ તારીખે આને આપણે એડોપ્ટ કર્યું છે. તો 26 નવેમ્બર 1949ના રોજ અમે એડોપ્ટ કર્યું છે. ઓકે, પરંતુ જે બંધારણ છે 26 જાન્યુઆરી 1950ના રોજથી રાબેતા મુજબ આખા ભારતને સોંપવામાં આવે છે. અહીંયા શરૂઆતમાં થોડા ઘણા એક્ટ્સ છે એ 1949ના રોજ લોકોમાં એડોપ્ટ કરવામાં આવે છે. તો આ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ છે આપણા બંધારણના આમુખની. ઓકે, ઇંગ્લિશમાં એટલે માટે છે કેમ કે ઇંગ્લિશમાં આખું છે અને જે ઇઝી છે યાદ રાખવા માટે, પરંતુ ગુજરાતીમાં આ જ વર્ડ્સના થોડાક અઘરા મિનિંગ થઈ જશે. પછી તમે જ્યારે એને ટ્રાન્સલેટ કરશો ઇંગ્લિશમાં તો એ પાછું તમને કન્ફ્યુઝ કરી દેશે. તો બેઝિક વસ્તુ છે, તમને ઇંગ્લિશ વર્ડ્સનો મિનિંગ સમજાઈ જાય તો પછી એના માટે તમારે કોઈ હાર્ડશીપ રહેતી નથી કે કોઈ પ્રોબ્લેમ આવતી નથી. ઓકે, તો આ આપણે જોઈ લીધું બંધારણનું આમુખ, પ્રીએમ્બલ.